આજે આપણે આ દુપટ્ટામાંથી વન પીસ બનાવતા શીખીશું। જો તમારી પાસે પણ આવો દુપટ્ટો પડ્યો હોય અને ડ્રેસ તૂટી ગયો હોય અને કંઈ ઉપયોગમાં ના આવે એમ હોય તો એકવાર આ વિડીયો જોજો, પૂરેપૂરો જોજો। આગળ બહુ મસ્ત વન પીસ બને છે અને આ એનું અસ્તર છે। તો આપણે આજે કટિંગ કરીશું વન પીસ નાની બેબી માટે। આ એનું માપ છે, શોલ્ડર 9 છે, લંબાઈ રાખશું આપણે 29, છાતી છે 19 અને કમર છે 18। તો હવે આપણે આમાંથી આ માપનું વન પીસ બનાવીશું। આપણે કલીવાળી બનાવીશું અને કોઠો નાખશું। એટલે અહીંયાથી પહેલાં આ ત્રાસું કાપડ છે એટલે એને આપણે સીધું કરી લેશું। અહીંયાથી આ સીધું કાપી નાખશું। શોલ્ડર 9 છે પણ આપણે તો અહીંયા 4 જ લેશું, કારણ કે જો કોલરવાળું કરવાનું હોય તો જેટલું શોલ્ડર હોય એટલું લેવાનું, પણ આપણે તો સ્લીવલેસ કરવાનું છે અને ગળાવાળું બનાવવાનું છે એટલે 4 શોલ્ડર લેશું। ગળું અહીંયા લેશું 2, અહીંયા શોલ્ડર 4 લીધા છે એટલે આમ 4.5 લેશું આર્મહોલ। અહીંયા 4.5 એ નિશાન કરીશું। અહીંયા છાતીનો ભાગ આપણે 6 રાખીશું। હવે આપણે અહીંયા બોક્સ બનાવી દેશું। ગળું લેશું 3 આન, અહીંયા પણ આપણે એક બોક્સ બનાવી દેશું। અને અહીંયાથી આ રીતના ગોલાઈ આપી દેશું। કોઠો આપણે બનાવવાનો 9નો છે એટલે લેશું 10। અડધો ઇંચ આ બાજુ સિલાઈમાં જશે ને અડધો ઇંચ આ બાજુ સિલાઈમાં જશે એટલે 10 લેશું। 10 લેશું એટલે આપણો કોઠો બનીને રેડી થશે 9 ઇંચનો। આ રીતના આમ નિશાન કરી દેશું। કમરનું માપ 5.5 ઇંચ રાખશું છે એટલે હવે અહીંયાથી આ રીતના ફિટિંગનું માપ દઈ દેશું અને અહીંયા 2 ઇંચ એક્સ્ટ્રા આપણે રાખીશું જે અંદર સિલાઈમાં રહેશે। અહીંયાથી આર્મહોલની ગોલાઈ દઈ દઈશું। આ રીતના માપ કરી લેશું 1 ઇંચ। હવે આ રીતના આમ ગોલાઈ દઈ દઈશું આપણે। હવે આપણે કટિંગ કરી લેશું। અહીંયા શોલ્ડર ડાઉન કરવાના નહીં રહે કારણ કે સ્લીવલેસ છે ને એટલે। અને અહીંયાથી ગળું કટિંગ કરી લેશું। અને અહીંયાથી આ રીતના આપણે રાખી અને આ રીતના કરી નાખશું એટલે અહીંયા પણ નિશાન ફિટિંગનું થઈ જશે। હવે એને ઘાટું કરી લેશું આપણે એટલે આપણી ફિટિંગની સિલાઈ અહીંયા આવશે। આ કોઠો બની ગયો છે। આપણે ઘેરમાં અસ્તર નાખીશું। અંદર અસ્તરમાં કલી ન કરી તો પણ ચાલે। આ રીતના આપણે અહીંયાથી પ્લેટ નાખી દેશું।
આ 2 વડું કાપડ છે એને આપણે કાપી લેશું. આ ઘેરનું અસ્તર થઈ જશે અને આ કોઠાનું અસ્તર. હવે આપણે અસ્તર કટિંગ થઈ ગયું છે. આ દુપટ્ટામાં કટિંગ કરીશું. આ રીતના આપણે અહીંયા કોઠો રાખીને કાપી લેશું. આ બાજુથી પણ આ કાપી લેશું. આનો આપણે કોઠો બનાવીશું. હવે આપણે જ્યારે કોઠો બનાવીશું ત્યારે રીતે આ રીતના રાખી દઈશું અને જે આ ભાગ કટિંગ કર્યો છે આપણે અસ્તરનો એ આ રીતના રાખી દઈશું. એની ઉપર આમ પાથરી દઈશું અને અહીંયાથી અહીંયા સિલાઈ લઈ લઈશું, અહીંયા સિલાઈ લઈ લઈશું, અહીંયા સિલાઈ લઈ લઈશું, પછી ઉલટાવી નાખશું ને પછી આ કાપી નાખશું ને પછી ઉલટાવી નાખશું. એટલે હું આ કટિંગ નથી કરતી, ડાયરેક્ટ જ સિલાઈ કરીને પછી કટિંગ કરીશ. બંને ભાગમાં એ જ રીતના આવશે. આ ભાગમાં પણ આપણે એમ જ કરીશું. આ રીતના અસ્તર પાથરી દેશું અને ફરતી સિલાઈ લગાવી દેશું, પછી કટિંગ કરી નાખશું. એટલે આપણે કોઠો આમાં બની જશે. હવે આ જે છે કાપડ બીજું એમાંથી આપણે કલી બનાવીશું. આપણે કુલ ટોટલ લેન્થ જોઈ છે 30, એટલે આપણે 9 ઇંચનો તો કોઠો બનશે. એટલે આની આપણે 21 ઇંચ રાખશું. કટિંગ કરશું ત્યારે આપણે 22 રાખશું, એટલે કારણ કે 1 ઇંચ સિલાઈમાં જશે. એટલે બનીને જે આપણો ઘેર છે તે 21નો બનશે, 22નો કટિંગ કરીશું. એમાં પણ આપણે પહેલાં એક કલી કટિંગ કરી લેશું. આપણે 8.5 ઇંચની કલી બનાવીશું. સિલાઈ જતાં 8 ઇંચની રહેશે. એટલે આ રીતના પહેલાં આપણે અહીંયા 4નું કરી લેશું, 4.5 કરશું. 4.5 ઇંચ ફોલ્ડ કરી દેશું આ રીતે. અહીંયા પણ જોઈ લઈશું 4.5 ઇંચ. લંબાઈ આપણે 22 રાખીશું. અહીંયા એક નિશાન કરી દેશું. હવે આ 4.5 છે તો આપણે જે આ કલી કટિંગ કરીશું એ અહીંયા 3ની રાખીશું. એટલે આ ડબલ વાળું છે, 3 ના અડધા 1.5 થશે. તો આપણે એક 1.5 ઇંચ ઉપર નિશાન લગાવીશું.
પછી હવે આ નિશાનને પટ્ટીને આમ ક્રોસમાં રાખી દઈશું. હવે આપણે અહીંયા નિશાન કરતા જશું. હવે આપણે કલી કટિંગ કરી લેશું. આપણી કલી બરાબર કટિંગ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બંને સાઈડ એક સરખી જ છે. હવે આપણે આ કલીના માપ પરથી જ બધી કલી કટિંગ કરીશું. આપણે એક કલી આ બાજુથી કાઢશું, એક કલી આ બાજુથી કાઢશું, કારણ કે કપડું વેસ્ટ ન જાય તે માટે થઈને, અને આપણે જે ઘેર બનાવવાનો છે તે પણ વધારે બને. હવે આ રીતના અહીંયાથી આપણે આ કલી રાખી દઈશું. આમ આપણે જ બધી કલી કટિંગ કરી લેશું. પાછી વળી આ બાજુ આ રીતના કલી પાથરી દેશું. બધી જ કલી આ રીતના બનાવી લેશું. હવે આ બાજુ પાથરીથી તો આ વખતે જે આ વધારે ભાગ હશે એ આ બાજુ આવશે. કલી કટિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું. આપણી બધી જ કલી કટિંગ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. હવે બધી જ કલીને આપણે આ રીતના જોઈન્ટ કરશું. જ્યારે સિલાઈનો વિડીયો હું બનાવીશ ત્યારે એ પણ તમે જોઈ લેજો. આ રીતના આપણે બધી કલીને જોઈન્ટ કરી લેશું અને ઘેર બની જશે આપણો. તમે જોઈ શકો છો આ બધી કલી કટિંગ થઈ ગઈ છે. અને આમાંથી આપણે જે કોઠો બનાવવાનો છે તે અસ્તર. આપણું વન પીસ કટિંગ થઈ ગયું છે. હવે બીજો વિડીયો જે બનાવીશ તે આ જે સિલાઈ કરીશ એનો બનાવીશ. અને જો તમને મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા જ નવા બધા વિડીયો હું મૂકતી રહીશ. તમે મારા વિડીયો જોતા રહેજો. થેન્ક યુ.